છે. જેવી રીતે વાત થઈ કે ઓનલાઈન ઓફલાઈન અમુક જગ્યાએ એઝ અ ઓનર આપણે ડાયરેક્ટલી ડીલ ન કરી શકતા હોય ને જેમ એમ્પ્લોય આપણા હોય તો એમને પણ ટ્રેનિંગ આપવી જરૂરી છે. વિધાઉટ ટ્રેનિંગ આ બધી વસ્તુઓ એમને કંઈ સમજાશે નહીં અને ક્યાંક ને ક્યાંક ઇન્ટરેક્શન થશે. એ એક થોડો મને વધારે આઈડિયા આવ્યો. સેકન્ડ થિંગ કે મારા માટે બેસ્ટ પાર્ટ એ થયો કે બીજા કોઈ પર્સન આવવાના હતા એની જગ્યાએ મેં મારા પાર્ટનર અને મારા મોટા ભાઈ છે એ જ આવ્યા. તો અમારા બે વચ્ચે ક્યાંક ગેપ રહેતો તો એ ક્લિયર થઈ ગયો એમ. હવે અમે બે એઝ અ ટીમ કામ કરશું અને અમારી નીચેની આખી ટીમને એ રીતે ગાઈડ કરશું ફ્યુચરમાં. એન્ડ મેઇન થિંગ કે સ્ટ્રેટેજિકલ જે કંઈ છે કે જે પ્રાઇઝના ગેપ રાખવાના, ક્લોઝિંગ કરવાનું છે તો એ કઈ રીતે કરવાનું સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધીમાં, તો એ મારા માટે તો ખાસ બેનિફિટ. કારણ કે અત્યારે ભલે અમારો બિઝનેસ 4 વર્ષથી છે પણ બ્રાન્ડિંગમાં એઝ અ રિટેલમાં હવે અમે આવીએ છીએ તો અમારું એ સ્ટાર્ટઅપ જ ગણાય છે. તો ફર્સ્ટ સ્ટેપ છે એ આખું સ્ટ્રોંગ મૂવ છે. સો થેન્ક યુ.